આવો પૂજ્ય ડોંગરી મહારાજના ભાગવતમાં સ્નાન કરીએ તે પહેલા બાલ કૃષ્ણ લાલ કી જય, ઓમ નમો સ્વનંતાય સહસ્રમૂર્તયે સહસ્રપાદા શિશિરોરૂપાવે સહસ્રનામને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ યુગધારિણે નમઃ સહસ્રકોટિ યુગધારિણે નમઃ વસુદેવં સુતં દેવં કાંસચાણૂરમર્દનં દેવકી પરમાનંદં શ્રીકૃષ્ણં વંદે જગદ્ગુરુ મુખં કરોતિ વાચાલં પંગુલંગયતે ગિરિં યત્કૃપાતમહં વંદે પરમાનંદં માધવં અખંડાનંદબોધાય શિષ્ય સંતાપહારિણે સચ્ચિદાનંદ રૂપાય તસ્મૈ શ્રી ગુરવે નમઃ વ્યાસાય વિષ્ણુ રૂપાય વ્યાસ રૂપાય વૈષ્ણવે નમો વૈ બ્રહ્મનિદયે વાસિષ્ઠાય નમો નમઃ વાસિષ્ઠાય નમો નમઃ ઓમ શ્રી ગણેશાય નમઃ શ્રી સરસ્વત્યાય નમઃ શ્રી ગુરુભ્યો નમઃ ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ શ્રી કૃષ્ણચંદ્ર ભગવાન કી જય. કરારવિંદે નપદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ વટસ્ય પત્રસ્ય પૂટે શયાનમ બાલમ મુકુંદમ મનસાસ્મરામિ. શ્રીકૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવ. જિહવે પિબશ્વા મૃતમેત દેવ ગોવિંદ દામો દર માધવેતિ. વિક્રેતુ કામા કિલ ગોપકન્યા મુરારી પાદાર્પિત ચિત્તવૃત્તિ. દધ્યાદિકમ્મો હવશાદ વોચદ ગોવિંદ દામો દર માધવેતિ. ગૃહે ગૃહે ગોપ વધુ કદંબા સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ. પુષ્ણાનિ નામાનિ પઠંતિ નિત્યમ ગોવિંદ દામો દર માધવેતિ. સુખમ શયાન નિલયે નિજેપિ નામાનિ વિષ્ણો પ્રવદંતિ મર્ત્યા. તે નિશ્ચિતં તન્મયતાં વ્રજંતિ ગોવિંદ દામો દર માધવેતિ. જિહવે સદૈવં ભજ સુંદરાણિ નામાનિ કૃષ્ણસ્ય મનોહરાણિ. સમસ્ત ભક્તાર્તિ વિનાશનાનિ ગોવિંદ દામો દર માધવેતિ. સુખાવસાને ઇદમેવ સારમ
દુખાવશાને ઇદમેવ જ્ઞેયમ, દેહાવસાને ઇદમેવ જાપ્યમ. ગોવિંદ દામો ધર્માધવેતિ શ્રી કૃષ્ણ રાધા વર્ગોકુલેશ ગોપાલ ગોવર્ધનનાથ વિષ્ણુ, જિહવે પિબશ્વ મૃતમેત દેવ. ગોવિંદ દામો ધર્માધવેતિ જિહવે રસગ્ને મધુર પ્રિયાત્વં સત્યં હિતં ત્વાં પરમં વદામિ. આવર્ણયેથા મધુરાક્ષરાણિ ગોવિંદ દામો ધર્માધવેતિ, ત્વામેવ યાચે મમ દેહિ જિહવે સમાગતે દંડધરે કૃતાંતે. વક્તવ્યમેવં મધુરં શુભકત્યા ગોવિંદ દામો ધર્માધવેતિ, ગોવિંદ દામો ધર્માધવેતિ. ગોવિંદ માધવ સ્તોત્ર પ્રેમથી પાઠ જે કરે, દામોદર દયા દાને સહેજે ગોલોક સંચરે, સહેજે ગોલોક સંચરે. સત્યમ પરમ ધીમહિ કૃષ્ણ કનૈયાલાલ કી જય. ભાગવત મહાત્મ્યમાં ગઈકાલે આપણે જોયેલું હતું, મરણને સુધારવું હોય તો પ્રતિ ક્ષણને સુધારો, આંખનો સદુપયોગ કરો, મનનો સદુપયોગ કરો, ધનનો સદુપયોગ કરો, વાણીનો સદુપયોગ કરો તો મરણ સુધરશે. ભાગવત મરણ સુધારે છે. રોજ શમશાને જવાની જરૂર નથી, પણ શમશાનને રોજ યાદ કરવાની જરૂર છે. દરરોજ સવારે ઉઠો, શાંત ચિત્તે 5 મિનિટ માટે પ્રેમથી પ્રભુને વંદન કરજો. પરમાત્માને કહેજો, હે પરમાત્મા, તારી મોટી કૃપા છે, આજ તે મને ઉઠાડ્યો, તારો ખૂબ ખૂબ આભાર, તે આજ મને નવો જન્મ આપ્યો છે. થોડી વાર શાંત ચિત્તે બેસજો, ચિંતન કરજો, હું બહુ ભાગ્યશાળી છું, ભગવાને મને આજને માનવનો જન્મ આપ્યો છે. કોઈ પશુનો કીડી મકોડાનો જન્મ નથી આપ્યો, પણ માનવનો જન્મ આપ્યો છે, સત્કર્મ કરવા માટે આપ્યો છે. આજના જ દિવસની જિંદગી મળી છે, આજનો દિવસ હું એ રીતે વિતાવીશ કે મારા ભગવાનને ગમે હું જીવન જીવીશ. દરરોજ સવારે એ પરમપિતા પરમાત્માને નમન વંદન કરીને ઉઠજો. કલાકે કલાકે પ્રતિ ક્ષણે એ પરમાત્માને યાદ કરતા રહેજો. રાત્રે સુવા જાઓ ત્યારે દરરોજ ભગવાનને પોતાનું બધું જ ટેન્શન, બધી જ ચિંતા સોંપી દેજો. હે પરમ કૃપાળુ પરમાત્મા, તારી કૃપાથી મારો આજનો દિવસ બહુ સારો વીત્યો છે. આ દિવસ દરમિયાન કોઈને પણ કંઈ દુઃખ લાગે, હું બોલાઈ ગયું હોય, માઠું લાગે, હું બોલાઈ ગયું હોય, કોઈનું મન દુખાવાઈ ગયું હોય તો મને ક્ષમા કરજો. આ મારો પરિવાર મારો પરિવાર નથી, એ તારો પરિવાર છે. મારા બાળકો મારા બાળકો નથી, એ તારા બાળકો છે. એને તમે સંભાળજો, મને તમારા ચરણોમાં રાખજો. આમ કરી શમશાનનું ધ્યાન કરતા કરતા, આ પંચમહાભૂતના દેહને પરમાત્માનું નામ સ્મરણ કરતા કરતા, એને દરરોજ એ અગ્નિદેવમાં બાળી દેવાનો છે. શમશાનને રોજ યાદ કરવાની જરૂર છે. શમશાનમાં ભગવાન શંકર સદા બિરાજે છે. શંકર ભગવાન એ જ્ઞાનના દેવ હોવાથી શમશાનમાં રહે છે. શમશાનમાં સમભાવ જાગે છે, તેથી જ્ઞાન પ્રગટ થાય છે, એથી તે જ્ઞાન ભૂમિ છે. સમભાવ જાગે એનું નામ જ શમશાન.
શમશાનમાં રાજા આવે કે રંક આવે, મૂર્ખ આવે કે વિદ્વાન આવે, રોગી આવે કે ભોગી આવે, સૌના શરીરની ત્યાં રાખ જ થાય છે. સમભાવ એટલે વિષય ભાવનો અભાવ, સમભાવ એ જ ઈશ્વર ભાવ. મનુષ્ય સર્વમાં સમભાવ રાખી જો વ્યવહાર કરે તો તેનું મરણ સુધરે છે. સર્વમાં ઈશ્વર ભાવ જાગે છે તો દીનતા આવે છે, દૈન્યતા આવે છે. પરમાત્માને પ્રસન્ન કરવાનું સાધન પણ દૈન્ય છે. ભાગવતની કથા અમર છે. અમર કથાનો આશ્રય લે તે અમર બને છે. પરીક્ષિત સુખદેવજી અમર છે. ભાગવતની કથા તમને ભક્તિ રસનું દાન કરે છે અને અમર બનાવે છે. મીરાબાઈ દ્વારિકાધીશમાં અને ગૌરંગ પ્રભુ જગદીશમાં સદેહે સમાઈ ગયા અને અમર બન્યા. તે માટે ભાગવતની કથા સાંભળો. યોગ કે તપ વિના ભગવાનને મેળવવાનું સાધન એટલે ભાગવત શાસ્ત્ર. બુદ્ધિનો પરિપાક, જ્ઞાનનો પરિપાક, જીવનનો પરિપાક થાય પછી વ્યાસજી આ ગ્રંથની રચના કરી છે. ભગવાન નામના જપ કરતા કરતા પ્રેમથી આ કથા શ્રવણ કરજો. તમે નિસંદેહ થશો. ભાગવત શાસ્ત્ર એ સાક્ષાત નારાયણ સ્વરૂપ છે, પરિપૂર્ણ છે. તેના શ્રવણથી નાસ્તિક હશે તે આસ્તિક થશે, આસ્તિકને માર્ગદર્શન મળશે. શુકદેવજી મહારાજે બધું જ છોડ્યું પણ આ કથા છોડી નથી. આત્મારામ કોટીના ઉચ્ચ મહાત્માઓ પણ આ કૃષ્ણ કથામાં પાગલ બને છે. સિદ્ધ, આસ્તિક, નાસ્તિક, પામર દરેકને આ કથા દિવ્ય જીવનનું દાન કરે છે. વ્યવહારનું જ્ઞાન પણ ભાગવત કથામાં આવશે. ભાગવતમાં ભક્તિયોગ, જ્ઞાનયોગ, કર્મયોગ, સમાજ ધર્મ પણ આ ભાગવતમાં આવશે. સ્ત્રી ધર્મ, આપદ ધર્મ, રાજનીતિ ધર્મ વગેરેનું શુભ જ્ઞાન ભર્યું છે. આ એક જ શાસ્ત્ર એવું છે કે જેનું શ્રવણ મનન કર્યા પછી બીજું કાંઈ પણ જાણવાનું બાકી રહેતું નથી. વ્યાસજી કહે છે, મારા ભાગવતમાં નથી તે જગતના કોઈ પણ ગ્રંથમાં નથી. ભાગવતમાં છે તે બધું જ બીજા ગ્રંથોમાં છે. ભાગવત શાસ્ત્ર એ પરિપૂર્ણ નારાયણનું દિવ્ય સ્વરૂપ છે. વ્યાસાશ્રમમાં ભાગવતના આરંભમાં પૂજન માટે વ્યાસજીએ ગણપતિ મહારાજનું આવાહન કર્યું છે. એટલે ગણપતિ મહારાજ પ્રગટ થયા છે. વ્યાસજીએ કહ્યું છે, મારે ભાગવત શાસ્ત્રની રચના કરવી છે પણ લખે કોણ? ગણપતિ કહે, હું લખવા તૈયાર છું પરંતુ હું એક ક્ષણ પણ નવરો નહીં બેસું. ગણપતિનું વાહન ઉંદર છે. ઉંદર એટલે ઉદ્યોગ. ઉદ્યોગ ઉપર બેસે તેની રિદ્ધિ સિદ્ધિ દાસી થાય છે. સતત ઉદ્યોગ કરો તો રિદ્ધિ સિદ્ધિ તમારી પણ દાસી થશે. પ્રત્યેક કાર્યના આરંભમાં ગણપતિની પૂજા કરવામાં આવે છે. કારણ કે ગણપતિ વિઘ્નહર્તા દેવ છે. ગણપતિનું પૂજન કરવું એટલે જીતેન્દ્રિય થવું. આજે પણ તમામ શુભ કાર્યોમાં ગણપતિનું પૂજન પહેલું થાય છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા અભિપ્સિત્યાર્થ સિદ્ધ્યર્થમ પૂજિતોય સુરાસુરૈ સર્વવિઘ્નહરસ્તસ્મૈ ગણાધિપતયે નમઃ. પ્રત્યેક કાર્યના આરંભમાં ગણપતિની પૂજા પ્રથમ કરવામાં આવે છે. કારણ કે ગણપતિ વિઘ્નહર્તા દેવ છે. આ ગણપતિનું પૂજન કરવું એટલે જીતેન્દ્રિય થવું. ગણપતિ મહારાજ થયા છે લેખક અને વ્યાસજી થયા છે વક્તા. ગણપતિજીએ કહ્યું, હું એક ક્ષણ પણ નવરો નહીં બેસું. તમારે 24 કલાક કથા કહેવી પડશે. ત્યારે વ્યાસજીએ કહ્યું કે હું જે બોલું છું તે યોગ્ય છે કે અયોગ્ય આ સમજી વિચારપૂર્વક લખજો.
સો શ્લોક થાય એટલે વ્યાસજી એક એવો ફૂટ શ્લોક મૂકે, ગણપતિ તેના વિચાર કરવામાં રહે, એટલામાં વ્યાસજી પોતાના બીજા બધા કાર્યો પતાવી લે. ભાગવતમાં અનેક વાર એવા પ્રસંગો આવે છે જેનો લક્ષ્યાર્થ સો છે તેનો વક્તા શ્રોતા વિચાર કરે. કહે છે કે હિરણ્યાક્ષના મુકુટની ટોચ સ્વર્ગને અડતી હતી અને એના શરીરથી બધી દિશાઓ ઢંકાઈ જતી હતી. લોભ દાડે દાડે વધે છે તે બતાવવાનો આનો હેતુ છે. સત્કર્મમાં વિઘ્ન આવે છે તેથી માત્ર સાત દિવસની કથાનો ક્રમ બતાવ્યો છે. સત અને સનકાદિકની કથા 1000 દિવસ ચાલેલી. વિઘ્ન ના આવે તે માટે વ્યાસજી પ્રથમ શ્રી ગણેશાય નમઃ આમ કહી ગણપતિ મહારાજને વંદન કરે છે. તે પછી માં સરસ્વતીને વંદન કરે છે. સરસ્વતીની કૃપાથી મનુષ્યમાં સમજ આવે છે. સદગુરુદેવને વંદન કરે છે. તે પછી ભાગવતના પ્રધાન દેવ ભગવાન શ્રી કૃષ્ણને વંદન કરે છે. વૃદ્ધાશ્રમમાં ભાગવતની રચના કર્યા પછી વ્યાસજીને ચિંતા થઈ કે આ શાસ્ત્ર હું કોને આપું. ભાગવતની રચના કર્યા પછી મેં કલમ મૂકી દીધી છે, બહુ બોલ્યો બહુ લખ્યો, પ્રભુથી વિખૂટા પડેલા મારા જીવ, પ્રભુથી વિખૂટા પડેલા મારા જીવો ભગવાન શ્રી કૃષ્ણની સન્મુખ આવે તે માટે મેં ભાગવત શાસ્ત્ર બનાવ્યું છે. ભાગવત શાસ્ત્ર એ પ્રેમ શાસ્ત્ર છે. આ પ્રેમ શાસ્ત્રનો પ્રચાર જે અતિશય વિરક્ત હોય તે જ કરી શકે. શ્રી કૃષ્ણ સિવાય બીજા સાથે પ્રેમ કરનારો આ કથાનો અધિકારી નથી, આવો કોણ મળે. સંસાર સુખ ભોગવ્યા પછી ઘણાને વૈરાગ્ય આવે છે, પણ જન્મથી વૈરાગ્ય અપનાવેલું હોય તેવો કોણ મળે. કોઈ લાયક પુત્રને આજ્ઞાન આપી દઉં જેથી તે જગતનું કલ્યાણ કરે, આવા વિચારે વૃદ્ધાવસ્થામાં વ્યાસજીને પુત્રેષણા જાગી છે. ભગવાન શંકર વૈરાગ્યનું સ્વરૂપ છે. શિવજી મારા પર કૃપા કરે અને મારે ત્યાં પુત્ર રૂપે આવે તો આ કાર્ય થાય. વ્યાસજીએ આવું વિચારી ભગવાન શંકરની આરાધના કરી છે. શિવજી પ્રસન્ન થયા છે. વ્યાસજીએ માગ્યું, સમાધિમાં જે આનંદ આપ ભોગવો છો તે જગતને આપવા માટે આપ મારે ઘરે પુત્ર રૂપે પધારો. તમારે આવવાની જરૂર નથી, પણ અનેક જીવોનું કલ્યાણ કરવા માટે આપ આવો. તમને માયા શું અસર કરી શકવાની હતી? શિવજીએ વિચાર્યું, સમાધિમાં હું જે આનંદનો અનુભવ કરું છું તે જગતને ના આપું તો હું એકલપટો ગણાવું. એટલે શિવજી અવતાર લેવા તૈયાર થયા છે. સુખદેવજી ભગવાન સાક્ષાત શિવનો અવતાર હતા એટલે તેઓ જન્મથી જ પૂર્ણ નિર્વિકાર છે. જે જન્મથી વિરક્ત હોય તે 16 આની વૈરાગ્ય કહેવાય. જ્ઞાની પુરુષો માયાનો સંગ રાખતા નથી, જ્ઞાની પુરુષો માયાથી અસંગ રહેવા પ્રયત્ન કરે છે. ત્યારે વૈષ્ણવો પણ માયામાં ઈશ્વરનો અનુભવ કરે છે. સુખદેવના જન્મની કથાઓ અન્ય પુરાણોમાં છે. સુખદેવજી 16 વર્ષ સુધી માના પેટમાં રહ્યા છે. માના પેટમાં 16 વર્ષ સુધી પરમાત્માનું ધ્યાન ધર્યું છે. વ્યાસજીએ પૂછ્યું, તું બહાર કેમ આવતો નથી? ત્યારે સુખદેવજી મહારાજે જવાબ આપ્યો, હું સંસારના ભયથી બહાર આવતો નથી, મને માયાની બીક લાગે છે. મને માયાની બીક લાગે છે ત્યારે ભગવાને આશ્વાસન આપ્યું કે મારી માયા તને વળગી શકશે નહીં. તે પછી સુખદેવજી માતાના ગર્ભમાંથી બહાર આવ્યા છે. સુખદેવજીની બ્રહ્મનિષ્ઠા, વૈરાગ્ય અને અલૌકિક પ્રેમ લક્ષણા ભક્તિ જોઈ વ્યાસજી પણ સુખદેવજીને માન આપે છે. જન્મ થતા વેત સુખદેવજી વન તરફ જવા લાગ્યા. અરણી દેવીએ પ્રાર્થના કરી કે મારો દીકરો મને છોડીને જાય છે તે માટે તમે રોકો. ત્યારે વ્યાસજી સમજાવે છે,
તે તો જગતનું કલ્યાણ કરવા જાય છે. તો પછી વ્યાસજી પણ વિહવળ થાય છે અને મહાન જ્ઞાની હોવા છતાં પણ પુત્રની પાછળ પાછળ દોડે છે. વ્યાસ નારાયણ સુખદેવજીને બોલાવે છે, હે પુત્ર પાછો વળ, મને છોડીને જઈશ નહીં, હું તને લગ્ન કરવા આગ્રહ નહીં કરું. પરંતુ સુખદેવજી તો કૃષ્ણના ધ્યાનમાં મગ્ન છે, ત્યાં હવે કોણ પિતા અને કોણ માતા. લૌકિક સંબંધનું વિસ્મરણ થાય છે ત્યારે બ્રહ્મ સંબંધ થાય છે. લૌકિક સંબંધનું સ્મરણ થાય છે ત્યાં સુધી ઈશ્વરમાં આસક્તિ થતી નથી. સુખદેવજી વૃક્ષો દ્વારા જવાબ આપે છે કે તમને પુત્ર દેતા દુઃખ થાય છે, પણ અમને જો કોઈ પથ્થર મારે તો તેને ફળ આપી દઈએ છીએ. વૃક્ષનો પુત્ર છે ફળ, પથ્થર આપનારને પણ ફળ આપે એ જ વૈષ્ણવ. તો તમે પુત્ર વિયોગથી શું કામ રડો છો? તમારો પુત્ર જગતનું કલ્યાણ કરવા જાય છે. વ્યાસજી વ્યગ્ર છે ત્યારે સુખદેવજીએ કહ્યું છે, આ જીવ અનેક વાર પુત્ર બન્યો અને અનેક વાર પિતા પણ બન્યો છે. પિતાજી, તમે મારા પિતા નથી, હું તમારો પુત્ર નથી. તમારા અને મારા સાચા પિતા જો કોઈ હોય તો એક નારાયણ છે. મને જે આનંદ મળ્યો છે તે આનંદ હું જગતને આપવા જાઉં છું. વ્યાસજીની આ કથા, વ્યાસજી કંઈ આ નહોતા જાણતા એમ પણ નહીં, તેઓ સર્વજ્ઞ હતા. જાણતા જ હતા કે વાસનામાં બંધાયેલો જીવ અનેક વાર પિતા પુત્ર સ્ત્રી પતિ પત્ની બને છે, અનેક વાર પૂર્વજન્મના શત્રુ પણ ઘરમાં આવે છે. વાસનાના કારણે દાદો જ પૌત્ર બનીને આવે છે. તમારા મારા અનેક જન્મ થયા છે, પૂર્વજન્મ યાદ નથી રહેતો એ જ સારું છે. ત્યાંથી સુખદેવજી નર્મદા કિનારે આવ્યા છે. સુખદેવજી મહારાજે વ્યાસજીને કહ્યું કે આ કાંઠે હું બેસું છું, સામે કાંઠે તમે બિરાજો. પિતાજી, મારું ધ્યાન ન કરો, દૂરથી ભલે મને નિહાળો, પણ ધ્યાન તો પરમાત્માનું જ કરો. જે પરમાત્મા પાછળ પડે છે તે જ્ઞાની છે. ભાગવતની કથા સાંભળ્યા પછી તમે પૈસા પાછળ ન પડો, પણ પરમાત્માની પાછળ પડો. પરમાત્માની પાછળ પડો તો કથા સાંભળી સાર્થક થશે. ત્યારબાદ વ્યાસજી પત્નીને સમજાવે છે, તને જે સુખ ખૂબ ગમે છે તે અંતર્યામીને અર્પણ કરજે. જે ખૂબ ગમતું હોય તે પ્રભુને આપીએ તો આપણે પ્રભુને ગમીએ. આવા મારા સદગુરુ શ્રી સુખદેવજીના ચરણમાં હું વારંવાર વંદન કરું છું. સુખદેવજીએ સુતજીએ સુખદેવજીને પ્રણામ કરી અને આ કથાનો આરંભ કર્યો છે. એકવાર નૈમિષારણ્ય ક્ષેત્રમાં સૌનકજીએ સુતજીને પૂછ્યું છે કે હવે અમારે કથા સાંભળવી નથી, સર્વ કથાનો સાર સાંભળવો છે. આપ એવી કથા સંભળાવો કે અમારી શ્રી કૃષ્ણ પ્રત્યેની ભક્તિ દ્રઢ થાય અને અમને શ્રી કૃષ્ણની પ્રાપ્તિ થાય. દૂધનો સાર માખણ અને સર્વ ભક્તિનો સાર હોય તો તે શ્રી કૃષ્ણ છે. ઠાકોરજીને માખણ બહુ ભાવે છે, લાલાને માખણ બહુ ભાવે રે, બીજું કંઈ કામ ના આવે રે. પરમાત્મા સાર ભોગી છે, અમારા બાળ કૃષ્ણ સાર ભોગી છે, તેથી વૈષ્ણવો સાર ભોગી છે, અને તેથી સર્વ કથાનું સાર તત્વ સાંભળવાની તેમની ઈચ્છા છે. ભાગવત શાસ્ત્ર એ માખણ છે, બીજા શાસ્ત્રો દૂધ દહીં જેવા છે. સર્વ શાસ્ત્રોમાં સારું આ કૃષ્ણ કથા છે. તેથી સૌનિકજી કહે છે, જ્ઞાન વૈરાગ્ય સાથે ભક્તિ વધે એવી કથા અમને સંભળાવો, જેથી અમે ભગવાનના પ્રત્યક્ષ દર્શન કરીએ. જ્ઞાન વૈરાગ્ય સાથે ભક્તિને વધારનારી આ દિવ્ય કથા છે.
કથા રડવા માટે છે. મહાન ભક્તોના, મહાન પુરુષોના ચરિત્ર સાંભળી આપણને ભાન થાય છે કે હાય હાય, મેં મારા આત્માના ઉદ્ધાર અર્થે કાંઈ જ કર્યું નહીં. કથા સાંભળ્યા પછી સંસારના વિષયો પ્રત્યે જો વૈરાગ્ય ના આવે અને પ્રભુ પ્રત્યે પ્રેમ ન જાગે તો તેવી કથા કથા જ નથી. કથા મનુષ્ય જીવનને સુધારે છે, કથા મનુષ્ય જીવનનું પરિવર્તન કરે છે, કથા મનુષ્ય જીવનમાં ક્રાંતિ કરે છે. કથા સાંભળ્યા પછી તમારા જીવનમાં ફેરફાર ન થાય તો માનજો કે કથા સાંભળી જ નથી. શૌનક મુનિએ તેથી જ્ઞાન વધે, ભક્તિ વૈરાગ્ય વધે એવી કથા સાંભળવા માગી છે. શિરામાં અર્થ દ્રષ્ટિએ ઘઉંની કિંમત ઓછી છે, છતાં પણ લોટ વિના શીરો થતો નથી. તત્વ દ્રષ્ટિથી વિચાર કરો તો તેની કિંમત ઘી જેટલી જ છે. શીરો કરવામાં ઘઉં, ગોળ અને ઘીની સરખી જરૂર છે. તેવી જ રીતે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય એ સમાન છે. જીવનમાં એ ત્રણેયની જરૂર છે. 16 આગની જ્ઞાન અને 16 આની વૈરાગ્ય આવે ત્યારે જ જીવનો જીવભાવ જાય છે. જેનામાં જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય પરિપૂર્ણ હોય તે ઉત્તમ વક્તા છે. અનેક ઋષિ મુનિઓ ગંગા કિનારે બેઠા હતા પણ કોઈ કથા સાંભળવા તૈયાર ન થયું. કેવળ શુકદેવજીના જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય પરિપૂર્ણ હતા. ભાગવત શાસ્ત્ર એ પ્રેમ શાસ્ત્ર છે. પ્રેમ એ પાંચમો પુરુષાર્થ છે. કૃષ્ણ પ્રેમમાં દેહભાન ભૂલાય એ ઉત્તમ પ્રેમનું લક્ષણ છે. પરમાત્મા પ્રેમીને જ પોતાનું સ્વરૂપ બતાવે છે. જ્ઞાન માર્ગમાં પ્રાપ્તની પ્રાપ્તિ છે. જ્ઞાન માર્ગમાં જે મળેલું છે તેનો અનુભવ કરવાનો છે. ભક્તિ માર્ગમાં ભક્તિ દ્વારા ભેદનો વિનાશ કરવાનો છે. જ્ઞાન માર્ગમાં જ્ઞાનથી ભેદનો નિષેધ કરવામાં આવે છે. બંનેનું લક્ષ્ય એક જ છે. પૂર્વ જન્મના પુણ્યનો ઉદય થાય છે ત્યારે જ આ પવિત્ર કથા સાંભળવાનો યોગ થાય છે. કળિયુગના જીવોને કાળરૂપ સર્પના મુખમાંથી છોડાવવા માટે શુકદેવજીએ આ ભાગવતની કથા કહી છે. જ્યારે શુકદેવજી પરીક્ષિત રાજાને આ કથા સંભળાવતા હતા ત્યારે સ્વર્ગનું અમૃત લઈ ત્યાં દેવો પણ આવેલા. દેવોએ કહ્યું કે સ્વર્ગનું અમૃત અમે રાજાને આપીએ અને કથાનું અમૃત આપ અમને આપો. ત્યારે શુકદેવજીએ પરીક્ષિત રાજાને પૂછ્યું છે, હે રાજા, તારે આ કથાનું અમૃત પીવું છે કે સ્વર્ગનું અમૃત પીવું છે? પરીક્ષિતે મહારાજને પૂછ્યું, મહારાજ, સ્વર્ગનું અમૃત પીવાથી શું લાભ? શુકદેવજી કહે છે, સ્વર્ગનું અમૃત પીવાથી પુણ્યનો ક્ષય થાય છે પરંતુ પાપનો ક્ષય થતો નથી. પાપનો ક્ષય તો કથામૃતના દિવ્ય પાનથી જ થશે. કથામૃતથી ભાવગ વિનાશનો વિનાશ થાય છે, ભોગ વાસનાનો વિનાશ થાય છે. તેથી સ્વર્ગના અમૃત કરતા પણ આ ભાગવત કથામૃત શ્રેષ્ઠ છે. ત્યારે રાજાએ કહ્યું, ભગવાન, મારે સ્વર્ગનું અમૃત નથી પીવું, મારે આ કથામૃતનું જ પાન કરવું છે. 7 જ દિવસમાં જ્ઞાન વૈરાગ્યને જાગૃત કરી ભક્તિરસ ઉત્પન્ન કરનારી આ કથા છે. આપણામાં જ્ઞાન અને વૈરાગ્ય તો છે પણ સૂતેલા છે તેને જાગૃત કરવાના છે. એવો બીજો કોઈ એકેય ગ્રંથ નથી જે 7 દિવસમાં જીવને મુક્તિ અપાવી શકે. શુતજીએ કહ્યું કે 7 દિવસમાં પરીક્ષિતને જે કથાથી મુક્તિ મળી તે કથા હું તમને સંભળાવું છું. 7 દિવસમાં મુક્તિ મળી. વક્તા શુકદેવજી જેવા હોય અને શ્રોતા પરીક્ષિત જેવા હોય તો 7 દિવસમાં જ મુક્તિ મળે છે. વક્તા શ્રોતા બને, વક્તા અને શ્રોતા બંને અધિકારી હોવા જોઈએ. કરંટ અને ગોળો બંને સારા હોય તો જ લાઈટ થાય. કથા સાંભળી પરીક્ષિતને સદગતિ મળી.
તેઓ વિમાનમાં બેસી અને પરમાત્માના ધામમાં ગયા છે. આજકાલ લોકો કથા બહુ સાંભળે છે, પરંતુ તેઓને લેવા માટે વિમાન કેમ નથી આવતું? વિમાન આવતું નથી કારણ કે વક્તા શ્રોતા અધિકારી નથી. વિમાન આવે તો પછી મનુષ્યની જવાની તૈયારી પણ ક્યાં છે? મનુષ્ય પત્ની પુત્ર ધન વગેરેમાં ફસાયેલો છે. આ આસક્તિ છૂટે ત્યાં સુધી મુક્તિ નથી. જેનું મન પરમાત્માના રંગથી રંગાયેલું છે તે જ્યાં પણ બેઠો છે ત્યાં તેને મુક્તિ જ છે, ત્યાં જ તેનું વિમાન છે. તેને માટે વિમાન આવે તો પણ શું અને ના આવે તો પણ શું, ઈશ્વર સાથે તન્મયતા થતાં જે આનંદ મળે છે તેથી વિશેષ આનંદ વૈકુંઠમાં નથી. તુકારામને લેવા વિમાન આવ્યું. તુકારામજી પત્નીને કહે છે કે ચાલ તને વિમાનમાં બેસાડી પરમાત્માના ધામમાં લઈ જાઉં. પરંતુ પત્ની કહે છે તમારે જવું હોય તો જાઓ, મારે ત્યાં આવવું નથી. તે ગઈ નહીં. સંસારનો મોહ આવો છે, વાસના ઉપર અંકુશ ના આવે ત્યાં સુધી શાંતિ મળતી નથી. કથાનો એકાદ સિદ્ધાંત પણ જો મગજમાં ઠસી જાય તો મનુષ્ય જીવન મધુર બની જશે. વાસના ક્ષીણ ન થાય ત્યાં સુધી મુક્તિ મળતી નથી. પૂર્વજન્મનું શરીર ગયું પણ મન ગયું નથી. લોકો તન અને કપડાની કાળજી બહુ રાખે છે, પરંતુ મર્યા પછી જે સાથે આવે છે તેની કાળજી બિલકુલ રાખતા નથી. મર્યા પછી પણ મન સાથે આવવાનું છે, માટે તેની કાળજી ખૂબ રાખજો. ધન શરીર વગેરેની કાળજી રાખશો નહીં. મર્યા પછી આંગળીમાં વીંટી પહેરી હશે તો તે પણ લોકો કાઢી લેશે. આચાર વિચાર વિના મનની શુદ્ધિ થતી નથી અને મનની શુદ્ધિ થાય નહીં ત્યાં લગી ભક્તિ થતી નથી. વિવેકથી સંસારનો અંત ના લાવો ત્યાં સુધી સંસારનો અંત આવવાનો નથી. જીવનમાં સંયમ સદાચાર જ્યાં સુધી ન આવે ત્યાં સુધી પુસ્તકમાંનું જ્ઞાન કંઈ પણ કામ લાગશે નહીં. ઘણા ઘણા ગ્રંથો વાંચવાથી બુદ્ધિમાં વિક્ષેપ થાય છે. કેવળ જ્ઞાન શું કામનું? એક સદગ્રહસ્થનો એક પુત્ર મરણ પામ્યો. ગ્રહસ્થ રુદન કરે છે, તેને ત્યાં સાધુ એક આવે છે. સાધુ જ્ઞાની છે અને ઉપદેશ આપે છે આત્મા અમર છે, મરણ તો શરીરનું થયું છે તેથી તમારે પુત્રના મરણનો શોક કરવો ઉચિત નથી. થોડા દિવસ પછી તે જ્ઞાની સાધુની બકરી મરી ગઈ, તેથી તે ખૂબ રડવા લાગ્યો. સાધુને રડતો જોઈ આ સદગ્રહસ્થની પાસે ગયો છે અને કહ્યું, બાપજી તમે તો મને ઉપદેશ આપતા હતા ને કે કોઈના મરણનો શોક કરવો નહીં, તમે કેમ રડો છો? ત્યારે સાધુએ કહ્યું કે છોકરો તમારો હતો પણ બકરી તો મારી હતી ને તેથી રડું છું. આનું નામ પરોપદેશે પાંડિત્યમ. કથા જીવનને સુધારે છે, જીવનને મુક્તિ આપે છે. એ સાચી વાત છે. રોજ રોજ મૃત્યુને દરરોજ એક બે વાર જરૂર યાદ કરો. દરરોજ સવારે ઉઠો, માનજો આજ મારો નવો જન્મ છે. રાત્રે સુવા જાઓ, માનજો હવે મૃત્યુના શરણમાં જઈ રહ્યો છું. દરરોજ સવારે નવો જન્મ, રાત્રે મૃત્યુ, આમ ગુરુદેવ કહે છે. આત્મબોધ તત્વબોધની સાધના દ્વારા પાપોથી મુક્તિ મળે છે, જીવન સુધરે છે. કદાચ આજે જ મને યમદૂત લેવા આવે તો આમ રોજ વિચારો તો પાપ કદી પણ થશે નહીં. મનુષ્યો રોજ ભોજનનો વિચાર કરે છે, સારું સારું ખાવાનો વિચાર કરે છે, પણ મરણનો વિચાર કરતો નથી. આ બહુ દુઃખની વાત છે. આ ભાગવત કથાનું મહાત્મ્ય એકવાર સનત કુમારોએ નારદજીને કહી સંભળાવ્યું હતું. મહાત્મ્યમાં એવું લખ્યું છે, મોટા મોટા ઋષિઓ દેવો બ્રહ્મલોક છોડી વિશાળ ક્ષેત્રમાં આ દિવ્ય કથા સાંભળવા આવ્યા છે, કારણ કે આ કથાનો આનંદ બ્રહ્માનંદ કરતા પણ શ્રેષ્ઠ છે. યોગી એકલો તરે છે,
સત્સંગી પોતે પણ તરે છે અને સંગમાં આવેલા બીજાને પણ તારે છે. બદ્રિકાશ્રમમાં સનતકુમારો પધાર્યા છે, જેને લોકો બદ્રિકાશ્રમ કહે છે. તે વિશાળા ક્ષેત્ર છે. બદ્રી વિશાલ લાલ કી જય. સ્કંદ પુરાણમાં કથા આવે છે, બદ્રીનારાયણ વિશાલ રાજાને માટે પધાર્યા હતા. જેમ પુંડલિકને માટે ભગવાન વિઠ્ઠલનાથ આવ્યા હતા, જે ભક્તને માટે ભગવાન આવે, તો બદ્રીનારાયણ તપ ધ્યાનનો આદર્શ જગતને બતાવે છે. તે બતાવે છે કે હું ઈશ્વર છું, છતાં પણ તપ કરું છું. જીવ એકદમ તપશ્ચર્યા કરી શકતો નથી, તેથી ભગવાન આમ આદર્શ બતાવે છે. બાળક દવા લેતો નથી ત્યારે માં પહેલા દવા ખાય છે, પછી બાળકને ખવડાવે છે. માને દવા લેવાની જરૂર નથી, પણ બાળકને સમજાવવા દવા ખાય છે. બદ્રીનારાયણના વિશાળ મંદિરમાં લક્ષ્મીજીની મૂર્તિ બહાર છે. સ્ત્રી સંગ અને બાળકનો સંગ તપશ્ચર્યામાં વિઘ્નરૂપ છે. આમાં સ્ત્રીની નિંદા નથી, પણ કામની નિંદા છે. ઘરમાં સ્ત્રી બાળકો વચ્ચે રહીને ભગવાનનું ભજન કરવાનું છે. તેવી જ રીતે તપસ્વીની સ્ત્રી માટે પણ પુરુષનો સંગ ત્યજ્ય છે, પણ સામાન્ય સ્ત્રીએ ઘરમાં રહીને પ્રભુ ભજન કરવાનું છે. એક વખત ફરતા ફરતા નારદજી આ વિશાલાપુરીમાં આવ્યા. ત્યાં શનકાદિ ઋષિઓ અને નારદજીનું મિલન થયું છે. નારદજીનું મુખ ઉદાસ જોઈને તેઓએ પૂછ્યું છે, આપ ચિંતામાં કેમ છો? શ્રી કૃષ્ણના દાસ કદી થાય નહીં ઉદાસ. ચિંતા ન કરે એ જ સાચો વૈષ્ણવ. વૈષ્ણવ હંમેશા પ્રસન્ન રહે છે. છતાં તમે પ્રસન્ન કેમ રહેતા નથી? ત્યારે નારદજીએ કહ્યું, મારો દેશ સુખી છે. સત્ય તપ દયા દાન રહ્યા નથી. મનુષ્ય જીભે બોલે છે કાંઈ, મનમાં હોય છે કાંઈ અને કરે છે કાંઈ, બધા પેટ ભરા બની ગયા છે. સમાજમાં કોઈને પણ સુખ નથી, શાંતિ નથી. મેં અનેક જગ્યાએ ભ્રમણ કર્યું, પણ મને ક્યાંય શાંતિ મળી નથી. આજ મારો ભારત દેશ બહુ દુઃખી છે. જ્યાં સુધી ધર્મ અને ઈશ્વરને ન માને ત્યાં સુધી દેશ સુખી થતો નથી. જેના જીવનમાં ધર્મને સ્થાન નથી તેના જીવનમાં શાંતિ નથી. જગતમાં હવે ધર્મ રહ્યો નથી, સત્ય રહ્યું નથી, એમ નારદજી દુઃખથી બોલ્યા છે. આ જગતમાં અસત્ય સમાન કોઈ પાપ નથી. અસત્ય બોલનાર પુણ્યનો ક્ષય થાય છે. ખરો આનંદ મળે એવી ઈચ્છા હોય તો સત્યમાં ખૂબ નિષ્ઠા રાખવી. અસત્ય બોલનારો જગતમાં ક્યારેય સુખી થતો નથી અને થવાનો નથી. તમે મિતભાષી બનશો તો સત્યભાષી થશો. જગતમાં ક્યાંય પવિત્રતા દેખાતી નથી. કપડાં અને શરીરથી બધા ચોખ્ખા છે, પણ મનથી ચોખ્ખું કોઈ નથી. તેથી મનને પવિત્ર રાખો, કારણ કે મન તો મર્યા પછી પણ સાથે આવવાનું છે. જગતમાં ક્યાંય નીતિ દેખાતી નથી. નીતિ અનીતિથી ખૂબ ભેગું કરવું છે અને કુમાર્ગે ખૂબ વાપરવું છે. કુટુંબ સિવાય બીજું સુખ કોઈ છે જ નહીં તેનો વિચાર પણ મનુષ્ય કરતો નથી. તે વિચાર કરે છે કે પૈસાથી કુટુંબને સુખી કરીશ. શરીર અને ઇન્દ્રિયોના સુખમાં એ એવો બધો ફસાયો છે કે ખરો આનંદ ક્યાં છે અને કેમ મળે તેનો વિચાર સુદ્ધા પણ તે કરતો નથી. જીવનમાં જ્યાં લગી કોઈ લક્ષ્ય થાય નહીં ત્યાં સુધી પાપ અટકે નહીં. જે લક્ષ્યને લક્ષ્યમાં રાખે તેનાથી પાપ થાય નહીં. પરંતુ મનુષ્ય લક્ષ્યની ખબર નથી અને કામ કરવાની જરૂર છે તે જ કામ કરતો નથી. આ જગતમાં પાપ બહુ વધી ગયું છે, તેથી ધરતી માતા અન્ન ગળી ગઈ છે. વિક્રય એ જ પાપ છે. જ્ઞાન વિક્રય એ પાપ છે. જ્ઞાનનો વિક્રય ન કરો.
બ્રાહ્મણ નિષ્કામ ભાવથી જગતને જ્ઞાનનું દાન કરે, અન્નદાન કરતા પણ જ્ઞાનદાન શ્રેષ્ઠ છે, તેથી કાયમની શાંતિ થાય છે. અન્ન વિક્રય જ્ઞાન વિક્રય થવા લાગ્યા ત્યારથી પવિત્રતા રહી નથી પણ પાપ વધ્યું છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.